હેલો ફ્રેન્ડ્સ, પ્રવીણા આહિર કિચન યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે। જય શ્રી કૃષ્ણ મિત્રો। અત્યારે ઉનાળો આવી ગયો છે। ઉનાળાની ખૂબ તપતી ગરમીમાં આપણે કંઈક ઠંડુ ખાવાનું મન થતું હોય છે, તો એવી જ આજે આપણે ઠંડુ બનાવીશું વેનીલા આઈસ્ક્રીમ। અને મિત્રો, જો તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો। અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો। તો ચાલો બનાવીએ વેનીલા આઈસ્ક્રીમ। મિત્રો, વેનીલા આઈસ્ક્રીમ બનાવવા માટે મેં આ એક પેન લીધેલી છે અને આપણે ગેસ ચાલુ કરીશું અને એમાં થોડું પાણી નાખી દેશું। આવી રીતે પાણી પહેલાં ફેરવી લેવાનું છે, પાણીને જવા દેશું જેથી આપણું દૂધ આમાં ચોટે નહીં। તો હવે આપણે આ 1 લીટર ભેંસનું દૂધ લીધેલું છે, ફૂલ ફેટ દૂધ લેવાનું છે। આપણે એમાંથી થોડું દૂધ બચાવીને રાખી દેશું। હવે મિત્રો, આપણે આ દૂધને આવી રીતે ચલાવવાનું છે। મિત્ર, ઘરની જ વસ્તુમાંથી આ આઈસ્ક્રીમ મસ્ત બની જાય છે। એકદમ સરસ ક્રીમી ક્રીમી આઈસ્ક્રીમ તૈયાર થાય છે। આવી રીતે બનાવશો તો એકદમ મસ્ત બનશે। તમે આવી રીતે આઈસ્ક્રીમ બનાવીને ખાશો તો બજારનું આઈસ્ક્રીમ ભૂલી જશો, એટલું મસ્ત આ આઈસ્ક્રીમ તૈયાર થાય છે। આપણે આ દૂધમાં એક ઉફાણો આવવા દેવાનો છે, ત્યાં સુધી આપણે આને ગરમ કરીશું। તો મિત્ર, આપણું આ દૂધ ઉફાણો આવે ત્યાં સુધીમાં આપણે જે દૂધ બચાવીને રાખેલું હતું એમાં આપણે આ 3 ચમચી કસ્ટર્ડ પાવડરને જવા દેશું। નાની ચમચી 3 ચમચી કસ્ટર્ડ પાવડર જવા દેવાનું છે। આવી રીતે સરસ મિક્સ કરી લેવાનું છે। આપણા ઠંડા દૂધમાં જ કસ્ટર્ડ પાવડર નાખવાનું છે। આવી રીતે મિક્સ કરી લેવાનું છે। તો આવી રીતે મિક્સ કરી લીધેલું છે સરસ। અને કસ્ટર્ડ હાજર ના હોય તો આપણે કોર્નફ્લોર પાવડર પણ નાખી શકીએ છીએ। તો મિત્ર, આમાં એક ઉફાણો આવી ગયો છે। હવે આપણે મીડિયમ ફ્લેમ કરી નાખીશું અને મિત્ર, આવી રીતે આ કસ્ટર્ડ પાવડરમાં પણ ફરીથી ના કસ્ટર્ડ પાવડર વાળું દૂધ છે એમાં આપણે ચમચીને આવી રીતે ફેરવી લેવાની છે અને પછી આપણે થોડું થોડું એમાં નાખતું જવાનું છે અને મિક્સ કરતું જવાનું છે। એકી સાથે નાખશો તો નીચે બેસી જશે। આવી રીતે થોડું થોડું નાખવાનું છે। આવી રીતે આપણે નાખતું જવાનું અને મિક્સ કરતું જવાનું, નીચે બેસે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું છે। આવી રીતે બધું જવા દીધેલું છે અને હવે આપણે આને થોડી વાર માટે ચલાવીશું। કન્ટિન્યુ ચલાવવાનું છે આપણે, નહીંતર નીચે બેસી જાય। આવી રીતે બધી બાજુથી મલાઈ જે જામેલી હોય એને પણ લઈ લેવાનું છે। તો આપણું દૂધ થોડું ઘટ થઈ ગયું છે। કસ્ટર્ડ પાવડર નાખીએ એટલે થોડું દૂધ ઘટ થવા માંડે છે। હવે આવી રીતે આપણે 1-2 મિનિટ માટે ચલાવીશું। તો મિત્રો, હવે 2 મિનિટ થઈ ગઈ છે। હવે આપણે આ 5 થી 6 ચમચી જેટલી ખાંડ લીધેલી છે એને જવા દઉં છું। આપણે થોડુંક મીઠું વધારે કરવાનું છે, નહીંતર પછી આપણે જ્યારે ઠંડુ થશે ત્યારે મોરું લાગશે, ખાવામાં મીઠું નહીં લાગે। એટલે ઠંડુ થઈ જાય એટલે મોરું લાગવા માંડે તો, અને વધારે મીઠું ખાતા હોય તો આપણે આપણા ટેસ્ટ પ્રમાણે ખાંડ નાખવાની છે। તો આને ફરીથી આપણે ખાંડ સરસ મિક્સ થઈ જાય ત્યાં સુધી હલાવીશું। 1-2 મિનિટ માટે હલાવીશું એટલે સરસ ખાંડ સેટ થઈ જશે। ખૂબ ટૂંકા સમયમાં બની જાય અને એકદમ સહેલું છે।
આ આઈસ્ક્રીમ તમે એક વખત બનાવશો તો ફરીને કોઈ પણ ફ્લેવરનું આઈસ્ક્રીમ તમે બનાવી શકશો. આવી રીતે ચલાવીશું અને આપણું દૂધ ઘણું ઘટ થઈ ગયું છે. આવી રીતે તો પણ ટેસ્ટ કરી અને તમને એવું લાગે ખાંડ ઓછી છે તો તમે નાખી શકો છો. હવે આપણે 1-2 મિનિટ માટે આવી રીતે ચલાવીશું. તો મિત્રો આવી રીતે સરસ આપણું આ આઈસ્ક્રીમનું દૂધ ઠીક થઈ ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આપણે આ પેનને નીચે લઈ લેશું. આપણે આવું ઠીક કરવાનું છે. હવે આપણે પેન નીચે લઈ લેશું. તો મિત્રો આવી રીતે મેં નીચે લઈ લીધેલું છે અને થોડી વાર માટે હવે આપણે આને ઠંડુ થવા દેશું. આગળની પ્રોસેસ પછી કરીશું. મિત્રો આવી રીતે ઠંડુ થઈ ગયું છે. માઇનર થોડુંક ગરમ રાખવાનું છે. હવે પછી આપણે આમાં આ 3 ચમચી જેટલી ઘરની મલાઈ લીધેલી છે. આપણે દૂધ જ્યારે ગરમ કરીએ ઉપરનું જે મલાઈ જામે એ મલાઈ લીધેલી છે. અને આ જગ્યાએ તમારે મલાઈ હાજર ના હોય તો ક્રીમ પણ ચાલે, જે અમૂલનું ને ક્રીમ આવે એ પણ ચાલે. આવી રીતે આમાં જવા દેશું. આનાથી એકદમ મસ્ત આઈસ્ક્રીમ તૈયાર થશે. આવી રીતે આમાં બધું મિક્સ કરી લેશું. થોડું હળવું એવું ગરમ હોય ત્યારે જ નાખવાનું છે મલાઈને. પછી આવી રીતે મિક્સ કરી લેવાનું છે બધું. ઠંડુ થઈ ગયું એટલે વધારે થોડું ઘટ થઈ ગયું છે. પહેલાં પતલું હશે તો એ ઠંડુ થઈ જશે એટલે સરસ ઘટ થઈ જશે. તો આવી રીતે મિક્સ કરી લેશું. તો મિત્રો આવી રીતે સરસ બધું મિક્સ થઈ ગયું છે. હવે મિત્રો આપણે આમાં આઈસ્ક્રીમને જમાવશું. તો આ બોક્સમાં હવે આપણે આને જવા દેશું. આવી રીતે મેં એમાં જવા દીધું છે. હવે આપણે આ પ્લાસ્ટિક, કોઈ પણ પ્લાસ્ટિક ચાલે, આવી રીતે પ્લાસ્ટિક રાખી દેવાનું અથવા સિલ્વર ફોઇલ પણ તમે રાખી શકો છો. કોઈ પણ આવી રીતે રાખી દો એટલે બરફ આમાં ના જામે. આવી રીતે આપણે ટચ કરી દેવાનું છે. આપણા જે આઈસ્ક્રીમનું દૂધ છે એમાં ટચ કરી દેવાનું છે. આવી રીતે હવે આપણે એને પેક કરી દેવાનું છે. હવે આપણે આને 2 થી 3 કલાક માટે ફ્રીઝરમાં રાખી દેવાનું છે. આગળની પ્રોસેસ પછી કરીશું. તો મિત્રો હવે આપણે આને ફ્રીઝરમાંથી કાઢી લીધેલું છે અને 3 કલાક માટે આપણે રાખેલું હતું. તો હવે આપણે આ જોઈ લઈએ. આ પ્લાસ્ટિકને દૂર કરી લેશું. આપણે આટલું જ એને જામવાનું છે. અને હવે આપણે આ મિક્સરની જારમાં આને ગ્રાઇન્ડ કરી લેશું. ચાલુ બંધ કરી અને ગ્રાઇન્ડ કરવાનું છે. તો મિત્રો આવી રીતે આપણે ગ્રાઇન્ડ કરી લીધેલું છે. હવે આપણે આ ઢાંકણ ખોલીને જોઈ લેશું. તો મિત્રો આ કન્ડિશનમાં આપણે કરવાનું છે. એકદમ સરસ થઈ ગયું, ક્રીમી. આવી રીતે આઈસ્ક્રીમ બનાવશો એટલે એકદમ મસ્ત આઈસ્ક્રીમ તૈયાર થઈ જશે. તો હવે આપણે ફરીથી એરટાઈટ ડબ્બામાં આને ભરી લેશું. તો મિત્રો આવી રીતે મેં આ એરટાઈટ ડબ્બામાં લઈ લીધેલું છે. અને મિત્રો આપણે આ વેનીલા આઈસ્ક્રીમ બનાવેલું છે. આ વેનીલા કસ્ટર્ડ પાવડર મેં નાખેલું છે અને આમાં તમે વેનીલા એસેન્સ પણ નાખી શકો છો. તો હવે મિત્રો આપણે આમાં જેવી રીતે પ્લાસ્ટિક ઢાંકી અને રાખી દીધેલું હતું એવી જ રીતે ફરીથી પ્લાસ્ટિકને ઢાંકી અને રાખી દેવાનું છે અને ઓવરનાઇટ આપણે રાખવાનું છે. તો આવી રીતે ઢાંકી અને રાખી દઈશું. મિત્રો આપણે આ આઈસ્ક્રીમને ઓવરનાઇટ રાખેલું હતું. હવે આપણે આને ખોલીને જોઈ લઈએ. મિત્રો મસ્ત આપણું
આઈસ્ક્રીમ તૈયાર થઈ ગયું છે. ઉપર તમે બબલ્સ જોઈ શકો છો. એકદમ સરસ મસ્ત આપણું આઈસ્ક્રીમ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને એક બાઉલમાં લઈ લેશું. આવી રીતે હું કાઢું છું તો તમે જોઈ શકો છો કે એટલું મસ્ત આપણું આઈસ્ક્રીમ જામી ગયું છે. આપણે આવી રીતે લઈ લેશું. મિત્રો આવી રીતે મેં આઈસ્ક્રીમને કાઢી લીધેલું છે. હવે આપણે એને આ ચોકલેટ સિરપથી આવી રીતે ગાર્નિશ કરી લેશું. આ બિલકુલ ઓપ્શનલ છે. તો મિત્રો કેવી લાગી આ વેનીલા આઈસ્ક્રીમની રેસીપી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.